નમસ્કાર. ગ્લોબલ સક્સેસની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એમના એક પ્રયાસ થકી જ આજે હું અહીંયા પહોંચી શક્યો છું. મારા બીજી શેડ્યુલમાંથી સમય હું ફાળવી નહોતો શકતો, છતાં અનેક રિમાઇન્ડર આપીને આજે એમને મને અહીંયા સુધી લાવ્યો છે. અને તારીખ 2/2/2022 એ હંમેશા મારા માટે એક યાદગાર તારીખ બની રહેશે, જેમાં બધા જ ગુરુ છે અને મારી લાઈફનો સેકન્ડ પાર્ટ જે વિદ્યા મેં ગ્રહણ કરી છે અહીંયાથી. એક વિદ્યા મેં ગ્રહણ કરેલી હતી મારા જીવનમાં, અભ્યાસક્રમમાં જે આવતી હતી છે, અને એના સિવાય લગભગ હું કોઈ કોચિંગમાં ક્યાંય ગયો નથી. પરંતુ પહેલી વખત મને જે વસ્તુ નહોતી આવડતી અને જેનો મને ભય હતો, જે સ્ટેજ ફિયર હતો, એ શીખવા માટેની કોઈ તકો મને ક્યાંય દેખાતી નહીં હતી. તો એકમાત્ર નામ ગ્લોબલ સક્સેસ, જે અવારનવાર મારી પાસે મેસેજ અને અલગ અલગ આવી શકતું હતું, ફોન આવતા હતા. અને ગ્લોબલ સક્સેસ બે શબ્દો છે એ મારા પ્રિય છે, કેમ કે સક્સેસ એ તો લગભગ બધાનો પ્રિય હોય છે. અને મને મારી લાઈફને ગ્લોબલી લઈ જવી હતી, પ્રેઝન્સ બતાવવું હતું મારા બિઝનેસનું. તો ગ્લોબલ અને સક્સેસ આ બે શબ્દો આ સંસ્થામાં મળ્યા છે, અને એ બે શબ્દો થકી 2/2/22 ને હું સાથે લઈને આ દુનિયાના બે શબ્દોને કવર કરવા માટે નીકળીશ. અને સાહેબનું જ્યાં પણ હું જઈશ, જ્યાં પણ એ જોશે, તો એમનું નામ, એમને જે એમની પાસેથી હું મેળવું છે એ જરૂર પ્રાઉડ ફીલ કરી શકશે એવી ખાતરી આપું છું. અને કલ્પેશ સરે જે શીખવ્યું છે, જે વિદ્યા આપી છે, જે જ્ઞાન આપ્યું છે, એનું જે વળતર કંઈ આપણે બીજું આપી નહીં શકીએ, પરંતુ બની શકે એટલું હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેટલા બી બને એટલા રેફરન્સ હું સાહેબને આપવાનો પ્રયત્ન કરીશ. અને ગ્લોબલ સક્સેસ આખી ટીમ, જે લોકોએ અહીંયા સુધી મને લાવવામાં મદદ કરી છે, એમનો તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અને જે ગ્લોબલ સક્સેસમાં આપ જેવા સારા મિત્રો, દરેકનો મને અનુભવ મળ્યો, દરેક પાસેથી કંઈ ને કંઈ શીખવા મળ્યું. અલગ અલગ ફિલ્ડના લોકો અહીંયા આવેલા છે. આજે તમારી વચ્ચે હું બોલી શક્યો છું, તો તમે બધા બી સારા એવા લીડર થઈ ગયા છો, ઘણું બધું સારું બોલી શકો છો. જ્યાં પણ જરૂર પડે આપણે સૌ સાથે મળીને કામ કરશું અને આગળ વધશું, સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશું, અને સાહેબનું આ કંપનીનું જે વિઝન છે એને સાર્થક કરીશું. ખૂબ ખૂબ આભાર.